જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર તત્વજ્ઞાન ધોરણ 12 અને ધોરણ 11ના તમામ જે પ્રકરણો છે એ પ્રકરણના વિડીયો, દરેક પ્રકરણના વિડીયો પ્લેલિસ્ટની અંદર તમે જઈ અને જોઈ શકો છો અને એનો વિડીયો જોઈ અને તમે સારું પરિણામ મેળવી શકો છો. મારી આ યુટ્યુબ જે ચેનલ છે જેની અંદર મનોવિજ્ઞાનના પણ વિડીયો છે અને બીજું તમને હું નવું જે મારી જે બુક છે એ બુક વિશે તમને કહું તો એ બુક તત્વજ્ઞાનની ધોરણ 12ની બુક બનાવેલી છે મેં, અને એ બુકને તમે વાંચી અને સારું પરિણામ મેળવી શકો છો. હવે તમને બુક મેં બનાવી છે, કોઈ હાર્ડ કોપી નથી, એ ફક્ત સોફ્ટ કોપીની અંદર મેં બુક બનાવેલી છે. અને એ બુક જો તમારે જોઈતી હોય તો મારો જે આ વિડીયો જે રનિંગ છે તો આ વિડીયોની જે ડિસ્ક્રિપ્શનની અંદર મેં લિંક મૂકેલી છે, એ લિંક ઉપર જઈ અને તમે ક્લિક કરી અને એ બુક PDF સ્વરૂપે તમે ડાઉનલોડ કરી શકો છો. અને એ બુક ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટ કરી અને તમે એનું વાંચન કરશો તો સરળતાથી તમે સારું એવું પરિણામ મેળવી શકો છો. એકદમ સરળ ભાષાની અંદર બનાવેલી છે બુક. અને એ બુકનું ખાસ બીજું એક મહત્ત્વ એ છે કે એ બુકની અંદર જો કોઈ તમે પ્રશ્ન વાંચો છો, જે પ્રશ્નમાં કોઈ ખ્યાલ આવતો નથી, તો તમે એ પ્રશ્ન નીચે મેં આવા QR કોડ મૂકેલા છે. દરેક પ્રશ્નની અંદર આવા QR કોડ મૂકેલા છે અને QR કોડ ઉપર જઈ તમે એને સ્કેન કરશો તો તમારે એ પ્રશ્નનો વિડીયો તમારા મોબાઈલની અંદર યુટ્યુબની અંદર ચાલુ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ બુક છે ડાઉનલોડ કરી અને તમે સારું પરિણામ મેળવી શકશો. તો બુકને ડાઉનલોડ કરવા માટે ફરીથી તમને કહું છું કે જે વિડીયોના નીચે જે ડિસ્ક્રિપ્શન છે, ડિસ્ક્રિપ્શનની અંદર મેં એક લિંક મૂકેલી છે, એ લિંક ઉપર ક્લિક કરી અને તમે મારું આ જે સોફ્ટ કોપી જે બુકની છે એ તમે ડાઉનલોડ કરી અને સારું પરિણામ મેળવી શકશો. બીજું કે મેં આ જ વિડીયોની અંદર એક બ્લુપ્રિન્ટ પણ બનાવેલી છે, જે વિડીયોની બ્લુપ્રિન્ટ કઈ રીતે તમારે તૈયારી કરવાની છે, તો કયા પ્રકારમાંથી કયું પૂછાશે, તો એ તૈયારી કઈ રીતે કરવી એ પણ આ વિડીયોની અંદર જ છે. હવે આપણે જોઈએ નેક્સ્ટ એનું જે ભાગ છે એ ભાગની અંદર કઈ રીતે તૈયારી કરવી, બ્લુપ્રિન્ટ કેવી છે, કયા પ્રકારમાંથી કેટલું પૂછાશે એ આપણે જોઈએ. જય જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 ફિલોસોફી, જેની ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે નવી બ્લુપ્રિન્ટ બનાવેલી છે, જે માર્ચ 2024ની જે બોર્ડની પરીક્ષા છે, જેમાં નવી પદ્ધતિથી પ્રશ્નપત્ર જે તમને મળશે, એટલે કે ન્યૂ બ્લુપ્રિન્ટ, તેની આપણે આજે વિસ્તૃત ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. જેમાં જો તમે આ જે બ્લુપ્રિન્ટ પ્રમાણે જો તમારી તૈયારી હશે તો તમે બોર્ડની પરીક્ષાની અંદર તત્વજ્ઞાનની અંદર સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. 90-95+ માર્ક્સ મેળવવા માટે આ બ્લુપ્રિન્ટ પ્રમાણે તમારે તૈયારી કરવાની. અને આ જે બ્લુપ્રિન્ટ છે તેમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પરીક્ષાનું જે માળખું છે એ માળખું એકદમ સરળ કરી દીધું છે. પહેલો વિભાગ એ છે, તમારા 20 માર્ક્સનો વિભાગ એ હશે, 10 માર્ક્સનો વિભાગ બી છે, વિભાગ સી, ડી અને ઈમાં જનરલ ઓપ્શન કરી દીધા છે કે તમને પ્રશ્નો આપેલા હોય એમાંથી તમે કોઈ પણ પ્રશ્ન લખી શકશો. પહેલાં એવું ન હતું. પહેલાં શું હતું? અથવા હતા. જ્યારે અહીંયા જનરલ ઓપ્શન છે, જેના કારણે તમે કોઈ પણ પ્રશ્ન જે આપેલા હોય તેમાંથી કોઈ પણ પ્રશ્ન તમે લખી શકશો. વિભાગ સીની અંદર 14 પ્રશ્નો આપેલા હશે, તેમાં 10 પ્રશ્નો લખવાના. વિભાગ બીની અંદર પણ 14 આપેલા, ડીની અંદર પણ 14 આપેલા હશે, એમાં પણ બી તમારે 10 પ્રશ્નો લખવાના રહેશે. અને વિભાગ ઈની અંદર પણ તમારે 6 જ પ્રશ્નો આપેલા હશે, એમાંથી 4 પ્રશ્નો લખવાના રહેશે. તો આખી જે બ્લુપ્રિન્ટ છે, બ્લુપ્રિન્ટની સમજ હું આ વિડીયોની અંદર તમને આપવા જઈ રહ્યો છું. શરૂઆતથી લઈ અને છેલ્લે સુધી મારો વિડીયો જોજો, જેથી તમે કઈ રીતે બોર્ડની પરીક્ષાની અંદર તત્વજ્ઞાનની અંદર તૈયારી કરવાની છે એકદમ સરળ થઈ જશે. અને કેટલી તૈયારી કરશો તો પૂરેપૂરા માર્ક્સ મળશે. અને કેટલી તૈયારી કરશો, કેટલાક વિદ્યાર્થીઓ એવા પણ હશે કે જેમને 33 માર્ક્સ લાવવા મુશ્કેલ પડતા છે. પાસ થવું, તો
તો આ વિડીયોની અંદર હું તમને કઈ રીતે પાસ થવું, તમારે પાસ થવાની ટેકનિક પણ હું તમને આની અંદર આપવાનો છું. તમે કેટલા પ્રકરણ તૈયાર કરો તો તમે પાસ થઈ જશો, તો બધું જ આ વિડીયોની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે બ્લુપ્રિન્ટ શું છે અને કઈ રીતે તૈયારી કરવાની છે, કેટલા પ્રકારની તૈયારી કરવાની છે, તો સરળતા રહેશે. તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો, આજે ન્યૂ બ્લુપ્રિન્ટ અહીંયા મારી યુટ્યુબ ચેનલ છે, જેમાં શરૂઆત કરીએ આપણે કે બ્લુપ્રિન્ટ ન્યૂ બ્લુપ્રિન્ટ છે, એમાં કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે તમારે. જે અહીંયા આપણે જોઈએ તો કુલ 10 પ્રકરણો છે. ધોરણ 12ની અંદર તત્વજ્ઞાનની અંદર કુલ 10 પ્રકરણો છે અને 10 પ્રકરણમાં અહીંયા જનરલ વિકલ્પ આપેલા છે. તો જનરલ વિકલ્પ શું છે અને જનરલ વિકલ્પ સાથે, જનરલ વિકલ્પ વગર અને જનરલ વિકલ્પ સાથે કેટલા માર્ક્સનું પૂછાવાનું છે. આ જે છે અહીંયા આપેલા પ્રશ્નો છે, જનરલ વિકલ્પ જે છે એ વગર આટલા માર્ક્સનું પૂછાશે અને જે અહીંયા આપેલું છે જનરલ વિકલ્પ સાથે છે. એટલે આપણે આમાં કંઈ એટલું બધું પડવાની કોઈ જરૂર નથી. ખાસ તમારે શું ધ્યાન રાખવાનું છે, આની અંદર જે જનરલ વિકલ્પ વગર છે એમાં ઊંડું ઉતરવાની જરૂર નથી. આપણે ફક્ત જનરલ વિકલ્પ સાથેના જે માર્ક છે એને જ ધ્યાનમાં લેવાના છે. એમાં તમે જુઓ તો તમને ખ્યાલ આવી જશે કે કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાય છે. તો તમે જો પહેલું જ પ્રકરણ છે વિધાનના રૂપો અને તેના પ્રકારો, તે જનરલ વિકલ્પ વગર 15 માર્ક્સ અને વિકલ્પ સાથે 20 માર્ક્સ છે. તો મેં તમને કીધું એ પ્રમાણે આને આપણે ધ્યાનમાં લેવાનું નથી, 20 માર્ક્સ જ ધ્યાનમાં લેવાના છે. જો આ પહેલા પ્રકરણના 20 માર્ક છે, તો એ પહેલું પ્રકરણ તૈયાર કરો એટલે તમારે 20 માર્ક્સનું બોર્ડની પરીક્ષાની અંદર પૂછાશે. એટલે 20 માર્ક્સ પહેલા પ્રકરણના છે, બીજા પ્રકરણની અંદર 11 માર્ક્સ છે, ત્રીજું પ્રકરણ અનુમાનના નિયમો છે અને 13 માર્ક્સ છે, નિરુપાધિક સંવિધાન ચોથું પ્રકરણ 13 માર્ક્સ છે, વ્યાપ્તિકરણ અને વૈજ્ઞાનિક અન્વેષણ રીતિઓ છે 11 માર્ક્સ છે, ભારતીય તર્કશાસ્ત્રમાં અનુમાન 10, મૂલ્ય મીમાંસામાં 7, ધર્મ અને ધાર્મિક જીવન 13, ધર્મનો અર્થ અને ધાર્મિક જીવન 13, જગતના વિદ્યમાન ધર્મો 21 અને યોગ જે 10મું પ્રકરણ છે તેમાં 11 માર્ક્સ. જો વિદ્યાર્થી મિત્રો આ જે પ્રકરણની અંદર જે માર્ક્સ આપેલા છે તમે થોડુંક ધ્યાન આપો તો ખ્યાલ આવશે. એક પહેલું પ્રકરણ 20 માર્કનું છે, પછી એક જો 9મું પ્રકરણ છે એ 21 માર્ક્સનું છે. તો 20 અને 21 41 માર્ક્સ થઈ ગયા. જે વિદ્યાર્થી આ બે પ્રકરણ તૈયાર કરશે એને 41 માર્ક્સ તો રોકડા થઈ જશે. જેમાં 9મું પ્રકરણ એકદમ સરળ છે, પહેલું પ્રકરણ પણ એકદમ સરળ છે, 41 માર્ક્સ આવી જાય. પછી એમાં બીજું પ્રકરણ છે એકદમ સરળ પ્રકરણ છે, બીજું પ્રકરણ જેમાં 11 માર્ક્સનું છે, અને એક ચોથું પ્રકરણ છે 13 માર્ક્સ. તો તમે આ 4 પ્રકરણ તૈયાર કરશો તો આ 4 પ્રકરણના જે માર્ક્સ થાય છે, તમે 4 પ્રકરણના માર્ક્સ જો તો લગભગ 60 થી 65 માર્ક્સ જેવો થઈ જાય છે. તો 60-65 માર્ક્સ આ 4 પ્રકરણમાંથી જ મળે. બીજા પ્રકરણના જે માર્ક્સ છે એ તમે ઇઝીથી ત્રીજું પ્રકરણ જો આવડતું હોય તો 13 માર્ક્સ તમે મેળવી શકો છો. આ જે 4 પ્રકરણની જે વાત કરું છું, 4 પ્રકરણ એકદમ સરળ પ્રકરણો છે, એકદમ ઇઝી છે. અને જો આ 4 પ્રકરણ વ્યવસ્થિત તમે તૈયાર કરી દો તો તમારા 80-85 માર્ક્સ આરામથી મળી જશે તમને. અને જેને પાસિંગ માર્ક્સ લાવવા 33 માર્ક્સ, એના માટે તો ખાસ પહેલું અને 9મું પ્રકરણ. જો આ પહેલું અને 9મું પ્રકરણ જો તૈયાર કરી દેશે તો એ પાસ 33 માર્ક્સ તો ઇઝી આવી જશે, આરામથી પાસ થઈ જશે. એટલે પાસ થવા માટે તત્વજ્ઞાનની અંદર 2 જ પ્રકરણની તૈયારી કરે તો આરામથી એ પાસ થઈ જાય, પણ 2 પ્રકરણ પૂરા તૈયાર કરવા પડશે. તો વિદ્યાર્થી મિત્રો આ જે છે પ્રકરણ પ્રમાણે છે અહીં આપેલું છે આપણને કે પ્રકરણ પ્રમાણે જે માર્ક્સ અહીં આગળ પૂછાય છે આપણને કે કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું છે તે આપણે જોયું. હવે આગળ આપણે જોઈએ તો એની જે બ્લુપ્રિન્ટ છે એ પ્રકરણ વાઇઝ કયા પ્રકરણમાંથી કયો પ્રશ્ન પૂછાવાનો છે તે અહીંયા તમારી સમક્ષ જે બ્લુપ્રિન્ટ બનાવેલી છે એ કયા પ્રકરણમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે એમાં આપણે જોઈએ. તો જો અહીંયા આગળ આપણે આપેલું છે પહેલો જ વિભાગ એ છે. વિભાગ એ કુલ 1 ગુણનો પ્રશ્ન હશે વિભાગ એની અંદર. વિભાગ બી છે એમાં પણ 1 ગુણનો પ્રશ્ન. વિભાગ સીની અંદર પણ 2 ગુણના પ્રશ્ન હશે.
વિભાગ ડીની અંદર 3 માર્કનો એક પ્રશ્ન હશે અને વિભાગ ઈની અંદર 5 માર્કનો પ્રશ્ન હશે. કુલ 5 વિભાગો જે છે એ પ્રમાણે તમને પ્રશ્નપત્ર મળશે. અહીંયા મેં સમય પણ આપેલો છે તમને કે કયા વિભાગની અંદર કેટલો સમય તમારે લેવાનો છે. વિભાગ એની અંદર 30 મિનિટ છે, વિભાગ બીની અંદર 25, વિભાગ સીની અંદર 35 મિનિટ, ડીની અંદર 55 અને ઈની અંદર 35 મિનિટ. કુલ 180 મિનિટ એટલે કે 3 કલાકના સમયગાળાની અંદર કઈ રીતે આપણે પ્રશ્નપત્ર લખવાનું છે, કેટલા સમયની અંદર કયો વિભાગ પૂરો થવો જોઈએ, એ પ્રમાણે આપણે આખું આપણું મેનેજમેન્ટ હોવું જોઈએ. નહીં તો કેટલીક વાર શું થાય છે કે કોઈ પ્રશ્ન તમને વધુ આવડે છે એમાં તમે વધુ સમય લઈ લો છો અને છેલ્લે જ્યારે સમય થઈ જાય ત્યારે તમારા 1-2 પ્રશ્ન રહી જાય છે. હવે જો 1 અને 2 પ્રશ્ન રહી ગયા, દાખલા વિભાગ ઈની અંદર 2 પ્રશ્ન તમારા રહી ગયા તો 10 માર્ક્સનું નુકસાન થઈ જાય છે અને 10 માર્ક્સનું નુકસાન થવાથી તમારા માર્ક્સ 90માંથી જ ગણતરી થવાના છે. 2 પ્રશ્નો તમે લખવાના રહી જાય છે તો તમારા 10 માર્ક્સ તો ત્યાં જ માઇનસ થઈ જાય છે. એટલે ક્યારેય પણ પ્રશ્નપત્ર લખતા હોય એ સમયે 1 માર્ક્સનું પણ તમારે બાકી રાખવાનું નથી. 100 માર્ક્સનું પેપર લખવાનું. જો તમે બાકી રાખશો તો એ માર્ક્સ તો ત્યાં આગળ જ તમારા માઇનસ થઈ જશે. 5 માર્કનો પ્રશ્ન એક રહી જાય છે તો તમારા 95 માર્ક્સમાંથી જ તમને 95 માર્ક્સમાંથી જ માર્ક્સ મળવાના છે, 100માંથી નહીં મળે. એટલે ખાસ યાદ રાખવાનું કે 180 મિનિટની અંદર તમામ પ્રશ્નો પૂરા થવા જોઈએ. એક પણ પ્રશ્ન રહી જવો ના જોઈએ. 100 માર્ક્સનું પ્રશ્નપત્ર તમારે લખવાનું રહેશે. જોઈએ વિદ્યાર્થી મિત્રો હવે કે જો પહેલું જ પ્રકરણ છે તો પહેલું પ્રકરણ અથવા તો 1 થી 10 પ્રકરણની અંદર વાત કરો તમે તો જે વિભાગ એ છે એમાં 10 પ્રકરણની અંદરથી 20 પ્રશ્નો પૂછાવાના છે વિભાગ એની અંદર. એટલે ખાસ યાદ રાખવાનું કે આ જે 6 પ્રકરણ છે, 6 ને 10 પ્રકરણ જે બીજા સ્લાઇડની અંદર આવશે બીજા પ્રકરણો, તો 10 પ્રકરણમાં એક પ્રકરણની અંદરથી 2 વિકલ્પો હશે ફાઇનલ. પહેલું પ્રકરણ તો 2 વિકલ્પ, બીજું પ્રકરણ 2, ત્રીજું 2, ચોથું 2, એટલે કે બધા જ પ્રકરણમાંથી 2 વિકલ્પો પૂછાશે. 10 પ્રકરણમાંથી 2 વિકલ્પ પૂછાય એટલે કુલ પ્રશ્નો 20 પ્રશ્નો થઈ જશે. એટલે વિભાગ એની અંદર દરેક પ્રકરણમાંથી 2 વિકલ્પ. પછી વિભાગ બીની અંદર દરેક પ્રકરણમાંથી 1 પ્રશ્ન છે. 1 થી 10 પ્રકરણ છે, કુલ 10 માર્કનો પ્રશ્ન હશે. વિભાગ બી 10 માર્કનો હશે અને એક પ્રકરણમાંથી કેટલા છે? 1 પ્રશ્ન. એટલે વિભાગ બીની અંદર દરેક પ્રકરણમાંથી 1 પ્રશ્ન પૂછાશે. હવે જોઈએ તો સી, ડી અને ઈ. તો સી, ડી અને ઈ બહુ જ મહત્વનું છે. એમાં આપણે સૌ પહેલાં વિભાગ સીની વાત કરીએ. તો વિભાગ સીની અંદર જોઈએ તો પહેલું પ્રકરણ અહીં આપેલું છે આપણને, ત્રીજું અને ચોથું. આ જે 3 પ્રકરણો છે અહીંયા આગળ સ્ટાર આપેલો છે, જનરલ ઓપ્શનવાળા છે પ્રશ્ન. જનરલ ઓપ્શનને આપણે ધ્યાનમાં લેવા નથી, મેં તમને પહેલાં પણ કીધું. આપણે 2 પ્રશ્નને ધ્યાનમાં લેવાના, અહીંયા 2 છે, અહીંયા 2 છે. કુલ 1, 2, 3, 6 પ્રશ્નો થઈ ગયા તમારે. પહેલું પ્રકરણમાંથી 2 પ્રશ્ન પૂછાશે, ત્રીજા પ્રકરણમાંથી 2 પ્રશ્ન પૂછાશે, ચોથા પ્રકરણમાંથી 2 પ્રશ્ન પૂછાશે. કુલ આ જે પ્રકરણો આપણને આપેલા છે એમાંથી તમને પહેલું, ત્રીજું, ચોથું અને બીજું પ્રકરણ જોઈએ તો વિભાગ સીની અંદર જો 7મું અને 8મું પ્રકરણ. એટલે પહેલું અહીંયા આપેલું છે આપણને, પહેલું, ત્રીજું, ચોથું અને 7મું અને 8મું. એટલે કુલ કેટલા 5 પ્રકરણો એવા છે કે જેમાંથી 2 પ્રશ્ન પૂછાય છે. પહેલું, ત્રીજું, ચોથું અને 7મું અને 8મું પ્રકરણ. આ 5 પ્રકરણ તૈયાર કરો એટલે 5 પ્રકરણના પ્રશ્નો તૈયાર કરો એટલે વિભાગ એની અંદર તમારે 10 પ્રશ્નો લખવાના થાય છે. તો 10 તમને મળી જાય. એટલે કુલ આ 5 પ્રકરણ તૈયાર કરવાના. વિભાગ સી માટે જો તમે 5 પ્રકરણ તૈયાર કરો, પહેલું, ત્રીજું, ચોથું અને 7મું અને 8મું, તો એમાંથી 10 પ્રશ્નો થઈ જાય છે. એના સિવાય પણ જો 9મું, 10મું પ્રકરણમાંથી પૂછાય છે અને 5મા અને 6ઠામાંથી એક પ્રશ્ન પૂછાય છે. એટલે ટૂંકમાં કહેવાનો મારો અર્થ એટલો છે કે 5 પ્રકરણ જો તમે વ્યવસ્થિત તૈયાર કરો તો વિભાગ સી તમારો ક્લિયર થઈ જાય. તમને વિભાગ સીની અંદર જે 20 માર્ક્સ છે 20 પૂરેપૂરા મળી જશે. 10 પ્રશ્નો પૂછાય છે. હવે વિભાગ ડી છે તો વિભાગ ડીની અંદર પણ એવું જ છે. વિભાગ ડીની અંદર કુલ તમને પ્રશ્નો પૂછાશે 14, એમાંથી લખવાના થશે 10. સીમાં પણ 14 પૂછાય, એમાં 10 લખવાના. તો ડીની અંદર કુલ 14 પ્રશ્નો છે, એમાંથી તમારે 10 પ્રશ્નો લખવાના રહેશે. એમાં આપણો મોટા ભાગના પ્રકરણો જોઈએ કે કયા પ્રકરણમાંથી વધુ પ્રશ્નો પૂછાય છે. તો જો એક ત્રીજું પ્રકરણ છે,
એક ચોથું પ્રકરણ, એક પાંચમું પ્રકરણ. એટલે 3, 4, 5 જેમાં 2 પ્રશ્નો પૂછાય છે 3 માર્કના, એટલે 6 માર્ક્સનું એક પ્રકરણ થયું. તો 3, 4, 5 અને વિભાગ ડી છે એ 8, 9 અને 10. આ 6 પ્રકરણો છે. એમાંથી તમને કુલ 12 પ્રશ્નો પૂછાય છે. 6 પ્રકરણ તૈયાર કરો એટલે 12 પ્રશ્નો તમે તૈયાર કરો તો એમાંથી તમારે 10 જ લખવાના રહેશે. 10 અને પહેલામાંથી એક અને બીજામાંથી એક. એટલે વિભાગ ડીની જો તૈયારી તમારે કરવી હોય તો જો પહેલું પ્રકરણ સરળ છે એટલે એક પ્રશ્ન આવી જાય, બીજું પણ સરળ છે એટલે બીજો પ્રશ્ન પણ આવડી જશે. આપણે ત્રીજું પ્રકરણ બાદ મૂકી દઈએ. ત્રીજા પ્રકરણનું અનુમાનના નિયમો કેટલાક નથી આવડતા હોતા, પણ જો કેટલાક આવડતા હોય છે તો પૂરેપૂરા માર્ક્સ મળે જ છે. તો આ બે પ્રશ્ન આરે આવડી જતા હોય છે એટલે 4 પ્રશ્નો થયા. પછી વિભાગ ચોથું પ્રકરણ આકૃતિ ભેદ આવે છે, એ પણ આવડે એવા છે, ઇઝી છે, એટલે 4 અને 2 6 પ્રશ્નો થઈ ગયા. તો આ 4 પ્રકરણમાંથી 6 પ્રશ્ન આવડે. પછી વિભાગ એ 9મા પ્રકરણના પણ 2 છે એટલે એ 8 પ્રશ્નો થઈ ગયા. અને 7મા 8મા પ્રકરણમાં 2 આવે છે. એટલે સરળતાથી તમે પૂરેપૂરા માર્ક્સ વિભાગ ડીની અંદર પણ મેળવી શકો છો. હવે આપણે જોઈએ વિભાગ ઈ. તો વિભાગ ઈની અંદર કુલ 4 પ્રશ્નો લખવાના થશે, જેમાં કુલ પ્રશ્નો છે તમારે 4 પ્રશ્નો લખવાના થશે અને 6 પ્રશ્નોમાંથી 4 પ્રશ્નો લખવાના થશે. તો આની અંદર આપણે જોઈએ તો 4 પ્રશ્ન કયા પ્રકરણમાંથી. તો તમે વિભાગ એના 4 પ્રશ્નો હું તમને કહી દઉં, એ જ પ્રકરણ ખાલી તૈયાર કરો એટલે તમારા 20 માર્ક્સ ક્યાંય નથી ગયા. જેમાં પહેલું પ્રકરણ 2 પ્રશ્ન છે. પહેલા પ્રકરણમાંથી 2 પ્રશ્નો પૂછાય છે વિભાગ ઈની અંદર. અને 2 પ્રશ્નો કયા હશે તમને કહી દઉં. 5 જે તાર્કિકારો છે તે, અને બીજો પ્રશ્ન એવો હોઈ શકે કે સત્યતા કોષ્ટકની રચના કરી એનું પ્રામાણ્ય શોધો. તો આ 2 પ્રશ્ન આવડે, ઇઝી છે એકદમ, ફરજિયાત એરા જ પ્રશ્નો પૂછાશે. તો પહેલું પ્રકરણ અને 9મું પ્રકરણ, જેમાં પેલું કોષ્ટક છે ધર્મ અને ધર્મના શાસ્ત્રો, ધર્મ ગ્રંથો છે, ધર્મ એના સ્થાપક, ધર્મ એના નૈતિક સિદ્ધાંત, આટલું તૈયાર કરો એટલે 2 પ્રશ્ન એમાંથી પૂછાઈ જશે. એટલે વિભાગ ઈ તમારા માટે એકદમ સરળ છે. પહેલું અને 9મું પ્રકરણ તૈયાર કરો એટલે વિભાગ ઈના 20 માર્ક્સ તમારા ક્યાંય ગયા નથી. વિભાગ ઈની અંદર પહેલું અને 9મું પ્રકરણની અંદરથી 4 પ્રશ્નો પૂછાય છે અને 4 પ્રશ્નો લખવાના હોય છે. તો પહેલું અને 9મું પ્રકરણ તૈયાર કરો એટલે તમારે, અને વિભાગ બીજું પ્રકરણ છે એમાં પણ એક સરળ પ્રશ્ન હોય છે. તમને સંવિધાન આપેલું હોય, એનું તમારે પ્રાતિક રજૂઆત કરી એનું પ્રામાણ્ય શોધવાનું, સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરીને પ્રામાણ્ય શોધવાનું હોય છે. એ પ્રશ્ન અહીંયા હોય છે. પછી અહીંયા આકૃતિ ભેદ 9મા પ્રકરણની અંદર જે કોષ્ટક છે કોષ્ટકમાંથી તમને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જે આ બ્લુપ્રિન્ટ મેં બનાવેલી છે અને આ પ્રમાણે જ પ્રશ્નપત્ર લગભગ હશે, તો તમારી તૈયારી ખાસ આ બ્લુપ્રિન્ટ પ્રમાણે કરશો તો તમે 90+ માર્ક્સ મેળવી શકશો. અને જેને નપાસ થાય એવું છે એ પાસિંગ માર્ક્સ આરામથી લાવી શકશે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા લાસ્ટમાં 20 પ્રશ્નો છે, 20 માર્કના છે. વિભાગ એની અંદર, વિભાગ બીની અંદર 10 પ્રશ્નો 10 માર્કના છે. પછી વિભાગ સીની અંદર કુલ 10 પ્રશ્નો 20 માર્કના, ડીની અંદર 10 પ્રશ્નો 30 માર્કના, અને ઈની અંદર 4 પ્રશ્નો 20 માર્કના. કુલ પ્રશ્નો તમારે પરીક્ષાની અંદર હશે 64 પ્રશ્નો હશે જનરલ વિકલ્પ સાથેના. 64 પ્રશ્નો 130 માર્કના પ્રશ્નો હશે. તો 130માંથી તમારે 100 માર્ક્સનું લખવાનું છે. 130માંથી 100 માર્ક્સના જ પ્રશ્નપત્રના જવાબ લખવાના છે. જે 30 માર્ક્સ એ ઓપ્શન નીકળી જશે તમારા માટે. એકદમ સરળ છે સારા માર્ક્સ લાવવા માટે, પાસિંગ માર્ક્સ માટે. જો આટલી તૈયારી કરે કોઈ તો એ વિદ્યાર્થી ક્યારેય નાપાસ ના થાય. જોઈએ હવે આપણે એનું પ્રશ્નપત્ર કઈ રીતે પ્રશ્નપત્ર હશે તમારું. તો જો વિભાગ ઈ છે તો વિભાગની અંદર હવે બહુ સમય નહીં લઈએ, કારણ કે પ્રશ્નપત્ર તમને બતાવી દઉં છું કયા પ્રકરણમાં કેટલા પૂછાય છે મેં તમને કહી દીધું છે. વિભાગ એની અંદર જોઈએ તો પહેલું પ્રકરણમાંથી 2 પ્રશ્ન, બીજામાંથી 2, ત્રીજામાંથી 2, ચોથામાંથી 2, પાંચમામાંથી 2 અને છઠ્ઠામાંથી 2. તો કુલ આ રીતે દરેક પ્રકરણમાંથી વિભાગ એની અંદર 2 પ્રશ્ન છે. છઠ્ઠામાંથી 2 છે, સાતમામાંથી 2, આઠમામાંથી 2, નવમા, 10મામાંથી 2. તો આ રીતે 20 પ્રશ્નો છે વિભાગ એની અંદર. વિભાગ બીની અંદર જોઈએ તો દરેક પ્રકરણમાંથી એક પ્રશ્ન છે. 30મો પ્રશ્ન હોય તો એ 10મા પ્રકરણમાંથી જ હશે. ખાસ યાદ રાખવાનું. દાખલા તરીકે 25મો પ્રશ્ન છે તો કયો પ્રકરણ? 5મા પ્રકરણમાંથી જ 25મો પ્રશ્ન હશે. 7મા પ્રકરણમાંથી 27મો પ્રશ્ન હશે.
તો વિભાગ બીની અંદર દરેક પ્રકરણમાંથી એક પ્રશ્ન પૂછાય છે. હવે વિભાગ સીની અંદર થોડુંક આપણે સી અને ડીમાં થોડુંક ધ્યાન રાખવાનું. જો વિભાગ સી છે એમાં કુલ 10 પ્રશ્નો તમારે લખવાના થશે. 14 પ્રશ્નો આપેલા હશે. એમાં મેં તમને કીધું એ પ્રમાણે કેટલાક પ્રકરણ એવા છે કે એક પ્રકરણમાંથી બે પ્રશ્ન પૂછાય છે. તો જો વિભાગ સીની અંદર આપણે જોઈએ તો પહેલું પ્રકરણ અહીં આપેલું છે આપણને. પહેલું પ્રકરણ 2 પ્રશ્ન છે. ચોથું પ્રકરણ 2 પ્રશ્ન છે. ત્રીજું પ્રકરણ 2 પ્રશ્ન છે. વિભાગ સીની અંદર પહેલું, ત્રીજું અને ચોથું. આ જે 4 પ્રકરણો છે, સોરી 3 પ્રકરણો, એ ત્રણેય પ્રકરણમાંથી 2 પ્રશ્ન પૂછાય છે. અને જેના ત્રીજું પ્રકરણ જે અનુમાનના નિયમો આવડે છે એના માટે તો આ ત્રણ જે પ્રશ્નો છે, આ 6 પ્રશ્નો એકદમ ઇઝી છે. આ 6 પ્રશ્ન આવડે એવા છે અને એકદમ રોકડા માર્ક્સવાળા છે. તો આ ત્રણ પ્રકરણો તૈયાર કરો તો તમે 6 તરી 9 આ માર્ક્સ તમને મળી જાય. 2 માર્ક્સનો એક પ્રશ્ન છે તો 4 4 8 4 તરી 12 માર્ક્સ આમાંથી મળી જાય. એટલે પહેલું પ્રકરણમાંથી 2 છે, બીજામાંથી 2 છે, ત્રીજામાંથી 2 છે, સોરી ચોથામાંથી છે. તો પહેલું, ત્રીજું અને ચોથું પ્રકરણ વિભાગ સી માટે પહેલું, ત્રીજું, ચોથું આ 3 તૈયાર કરો એટલે તમારે 12 માર્ક્સ મળી જાય. અને ઇઝી છે. ત્રણે પ્રકરણો ઇઝી છે, એકદમ સરળ આપેલા છે. પછી આપણે આગળ જોઈએ તો 5 થી 10મું પ્રકરણ છે. એમાં મેં તમને કીધું હતું જે આપણે બ્લુ પ્રિન્ટની અંદર જ કે જે આપણને આપેલું છે અહીંયા આગળ 7મું પ્રકરણ છે, 8મું પ્રકરણ, 7મું અને 8મું પ્રકરણ, એમાંથી 2 પ્રશ્ન છે. અને 9મું પ્રકરણ પણ ઇઝી જ છે. તો 5મા પ્રકરણમાંથી એક પ્રશ્ન પૂછાય, 6માંથી 2, 6માંથી 1, 7માંથી 2, 8માંથી 2, 9માંથી 1 ને 10માંથી 1. એટલે વિભાગ સીની અંદર તમારે પહેલું, ત્રીજું, ચોથું અને 7મું, 8મું આ 5 પ્રકરણો તૈયાર કરો એટલે તમારા 10 પ્રશ્નો પૂરા થઈ જાય. અને એમાંથી ના આવડતો હોય તો 9મા પ્રકરણનો ઇઝી પ્રશ્ન હોય છે, 10માનો પણ ઇઝી હોય છે, એ પણ તમે લખી શકો છો. તો આ રીતે વિભાગ સી છે. હવે વિભાગ ડીની અંદર જઈએ આપણે તો વિભાગ ડીની અંદર પણ તમે જુઓ તો એ પ્રમાણે છે. પહેલું પ્રકરણમાંથી એક પ્રશ્ન છે, બીજા પ્રકરણમાંથી એક પ્રશ્ન છે. એકદમ સરળ હોય છે. આરે રૂપનો પ્રકાર શોધો અને દલીલનું પ્રામાણ્ય નક્કી કરો. એકદમ સરળ પ્રશ્નો છે બંને વિભાગ ડીની અંદર. પછી આગળ આપણે જોઈએ તો વિભાગ ડીની અંદર ત્રીજું અને ચોથું પ્રકરણ જુઓ, એમાં 2 પ્રશ્નો પૂછાય છે વિભાગ ડીની અંદર. ત્રીજું પ્રકરણ છે એકદમ સરળ છે, જેને આવડે એના માટે આ અનુમાનના નિયમો હોય છે. જે અનુમાનના નિયમોની અંદર તમારે રૂપલક્ષી સાબિતીની રચના કરવાની હોય છે. તો એ આવડતી હોય એના માટે ત્રણેય પ્રકરણની અંદર ત્રીજા નંબરના પ્રકરણની અંદર પૂરેપૂરા માર્ક્સ મળશે. ચોથું પ્રકરણ ઇઝી છે. આકૃતિનો ભેદ આવે છે. એ 2 આકૃતિ અને ભેદ 2 પ્રશ્નો પૂછાય છે. આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય શોધો કુલ 6 માર્ક્સનું હોય છે. એ પણ ઇઝી છે અને આવડે એવું હોય છે. પછી આગળ જઈએ તો 5મા પ્રકરણમાંથી 2 છે, 8મા પ્રકરણમાંથી 2, 9મામાંથી 2 અને 10મામાંથી 2. 5, 8, 9 અને 10. તો ચોથા પ્રકરણની અંદર જો 9મા પ્રકરણનું ખાસ યાદ રાખવાનું, 9મું પ્રકરણ ખૂબ જ મહત્ત્વનું છે, તૈયાર કરી દેવાનું. બધા જ વિભાગની અંદર પૂછાય છે અને આ રીતે તૈયારી કરશો તો આપણે આ 2 પ્રશ્નો પૂછાય છે તો 2માંથી આપણે એક સરળતાથી લખી શકીએ છીએ. આગળ જઈએ તો વિભાગ ઈ છે. હવે વિભાગ ઈની અંદર ખાસ મેં તમને લાસ્ટમાં પણ કીધું હતું આગળ, તો વિભાગ ઈની અંદર કુલ 2 જ પ્રકરણ તૈયાર કરો ને તમે તો તમારા 20 માર્ક્સ કુલ તમારા આ પ્રકરણની અંદરથી જે 4 પ્રશ્નો પૂછાય છે જે 20 માર્ક્સના પૂછાય છે. 4 પ્રશ્નો લખવાના રહેશે. તો જો પહેલું જ પ્રકરણ જો પહેલું પ્રકરણ 1 અને 9મું પ્રકરણ આ 2 પ્રકરણ તૈયાર કરો એટલે 1, 2, 3, 4 પ્રશ્નો થઈ ગયા. તો આ 2 જ પ્રકરણમાંથી તમે 20 માર્ક્સ મેળવી શકો છો. એના સિવાય પણ તમે જુઓ તો આ ત્રીજું પ્રકરણ તમે જુઓ, ત્રીજા પ્રકરણની અંદર જે આ દલીલ આપેલી હોય છે, દલીલની પ્રાતિક રજૂઆત કરી એનું સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરી પ્રામાણ્ય શોધો, આ પણ ઇઝી જ છે. જો તમને આમાંથી નથી આવડતો, આમાંથી એક નથી આવડતો તો આ ત્રીજું પ્રકરણ તો એક આ પ્રશ્ન ફાઇનલી જ પૂછાય છે અને પૂછાશે. પ્રામાણ્ય શોધવાવાળો પ્રશ્ન ફરજિયાત હોય છે અને આ 5 કારકોમાંથી 2 પ્રશ્નો હશે. અને આમાં જે 9મું પ્રકરણ છે એમાં ધર્મો, એના સ્થાપકો, ધર્મ, એના ધર્મગ્રંથો, ધર્મ, એના નૈતિક સિદ્ધાંતો અને આચાર્ય યોગ્ય સદગુણો અને દુર્ગુણો, આ 4 પ્રશ્નો તૈયાર કરો ને તમે વિભાગ
એની અંદર 9મા પ્રકરણમાંથી 4 પ્રશ્નો છે. 4 પ્રશ્નોમાંથી જ પૂછાશે. હું તમને ફરીથી કહી દઉં કે જગતના વિદ્યમાન ધર્મો એના સ્થાપકો, એક પ્રશ્ન. બીજો, જગતના વિદ્યમાન ધર્મો એના ધર્મગ્રંથો, બીજો પ્રશ્ન. ત્રીજો, જગતના વિદ્યમાન ધર્મો અને નૈતિક સિદ્ધાંતો, આ 3 પ્રશ્નો થયા. અને ચોથો પ્રશ્ન, આચારો યોગ્ય સદગુણો અને દુર્ગુણો. આ 4 પ્રશ્નમાંથી 2 પ્રશ્ન ફરજિયાત હશે. અને વિભાગ એની અંદર પહેલું પ્રકરણ, એમાં કુલ 5 જે તાર્કિક કારકો છે, નિષેધ, સમુચય, વિકલ્પન, શરતી અને દ્વિશરતી, એમાંથી અને એ 4. અને બીજો એક પ્રશ્ન તમને કહી દઉં કે સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરી સમજૂતી આપો. આ 5 પ્રશ્નમાંથી 2 પ્રશ્ન 100% હશે જ. તો વિભાગ ઈ તમારા માટે એકદમ સરળ છે. એકદમ પૂરેપૂરા 20 માર્ક્સ મેળવવા આપણા માટે સરળતા રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, મારી આ જે યુટ્યુબ ચેનલ છે, જો એને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય, લાઈક કરી દેજો મારા વિડીયોને. અને ખાસ વિદ્યાર્થી મિત્રો, કે જે આજે મેં વિડીયો બનાવ્યો છે, વિડીયો તમારા માટે પણ મહત્ત્વનો છે. અને તમે તમારા મિત્રોને મારે આ વિડીયોની લિંક શેર કરજો, જેથી એ પણ વિદ્યાર્થીઓ આ મારો વિડીયો જોઈ અને સારા માર્ક્સ મેળવી શકે, સારું પરિણામ મેળવી શકે અને તત્વજ્ઞાન વિષયનું પરિણામ સારું આવે. કોઈ પણ પ્રશ્ન હોય, તમને કંઈ ખ્યાલ ના આવ્યો હોય, તો મારી આજે યુટ્યુબ વિડીયો મેં શરૂઆત કરી છે, ત્યાં આગળ મારો મોબાઈલ નંબર પણ છે. અને આ વિડીયોની અંદર નીચે તમે કમેન્ટ કરશો તો પણ એનો જે સોલ્યુશન છે, હું તમને સોલ્યુશન આપે. તમને કઈ રીતે તૈયારી કરવાની છે, કયો પ્રશ્નનો ખ્યાલ ના આવતો હોય તો હું તમને મોબાઈલ ઉપર મારા વિડીયો દ્વારા અથવા તો વોટ્સઅપ પર તમે મેસેજ કરશો તો વોટ્સઅપ પર તમને હું મેસેજ દ્વારા તમને એ જે તે પ્રશ્નનું સોલ્યુશન કરે. તો વિદ્યાર્થી મિત્રો, જે વિડીયો તમારી સમક્ષ હું રજૂ કરવા જઈ રહ્યો છું, આ વિડીયો તમે તમારા મિત્રોને પણ શેર કરજો. અને વધુમાં વધુ વિડીયો તત્વજ્ઞાનના વિદ્યાર્થીઓ સુધી પહોંચે એવી હું આશા રાખું છું. જય હિન્દ,